હેલો ફ્રેન્ડ્સ, એડોક જીપીએસસીની વિઝન આઈએસ લેક્ચર સિરીઝમાં આપ સૌનું સ્વાગત છે. કરંટ અફેર્સ માર્ચ 2020માં આપણે ઇકોનોમી પોર્શન કમ્પ્લીટ થઈ ગયો છે. હવે સિક્યુરિટીમાં આપણે ડ્રાફ્ટ ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસીજર 2020 છે ત્યાં પહોંચ્યા છીએ. એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. DPP 2020 વિશે ચર્ચા કરીએ પહેલાં કહી દઉં કે તમે હજુ પણ જો આ લેક્ચર સિરીઝમાં નવા છો તો ઉપર આઈ બટનમાં તમને જે વિઝન આઈએસની મંથલી મેગેઝિન છે એના પ્લેલિસ્ટની લિંક મળી જશે. ત્યાંથી જઈ અને દરેક લેક્ચરને તમે કવર કરી લેજો. અમારી ચેનલને જો હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો અને તમારા પ્રતિભાવો અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. હવે આ જો DPP 2020ની વાત કરીએ ન્યૂઝમાં કેમ છે તો હાલમાં જે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ છે એણે DPP 2020 જે છે રિલીઝ કરી છે. અને આનો મેઇન એઇમ શું છે તો કે જે ડિફેન્સ આપણા ઇક્વિપમેન્ટ છે એનું ઇન્ડિજિનિયસ મેન્યુફેક્ચરિંગ, જે આપણું સ્વદેશી વિનિર્માણ છે એને અહીંયા પ્રોત્સાહન આપવાનું આનો એઇમ છે. હવે વધારે જોઈ લઈએ કે આગળ વધારે ન્યૂઝમાં શું છે તો જે DPP જે છે એમાં શું કવર થશે. DPPમાં જે છે એ કેપિટલ એક્વિઝિશન કવર થશે. કોનું તો કે જે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ છે એ અને જે સર્વિસ હેડક્વાર્ટર્સ છે આ બંનેનું જે કેપિટલ એક્વિઝિશન છે એ આની અંદર કવર થશે. એના માટેની અહીંયા ગાઈડલાઇન્સ આપેલી છે. ફક્ત અહીંયા મેડિકલ ઇક્વિપમેન્ટ છે એ કવર નથી થવાના, બરાબર. એટલે આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે મેડિકલ જે ઇક્વિપમેન્ટ છે એ DPP એટલે કે ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસીજરમાં અહીંયા કવર નથી થતા. અને DRDO જે છે એનું પ્રોક્યોરમેન્ટ પ્રોસીજર છે એના અલગ એની ગાઈડલાઇન્સ હશે એ પ્રમાણે અહીંયા ચાલતું રહેશે, બરાબર. અહીંયા ફક્ત મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ અને સર્વિસ હેડક્વાર્ટર્સ જે છે એના દ્વારા જે એક્વિઝિશન કરવામાં આવશે એને જ DPP અંદર કવર કરવામાં આવશે. અને એમાં પણ મેડિકલ ઇક્વિપમેન્ટને કવર કરવામાં આવ્યા નથી. આ જે છે એનાથી આપણે હવે 2016ની જે છે એને સુપરસીડ કરી જશે. એટલે એના બદલે હવે અહીંયા DPP 2020 જે છે એ લાગુ થઈ જશે. હવે આપણે DPP વિશે જોઈએ પહેલાં જોઈ લઈએ કે આ DPP જે છે એની જરૂર શું કામ છે, બરાબર. આપણને કેમ ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસીજર છે આખું પ્રોસીજર બનાવવાની કેમ જરૂર પડી છે તો કે કોમ્પ્લેક્સ એન્ડ યુનિક ડિસિઝન મેકિંગ, એટલે કે આપણે જે એક્વિઝિશન છે ડિફેન્સનું એક્વિઝિશન એનું જે ડિસિઝન મેકિંગ હોય છે કે ભાઈ કઈ વસ્તુ ખરીદી કરવી અને કઈ રીતે કરવી, આગળ કઈ રીતે એની પ્રોસિજર હોવી જોઈએ, એ બહુ જ કોમ્પ્લેક્સ છે અને યુનિક ડિસિઝન એનું હોય છે. એના કારણે થઈને આપણે DPPની જરૂર રહે છે. અને આ ઉપરાંત આપણે હાઈ ક્વોલિટી સ્ટાન્ડર્ડ છે એ પણ અહીંયા મેન્ટેન રાખવાનું હોય છે. આ દરેક બાબતોનું ધ્યાન રાખવા માટે આપણે DPPની જરૂર પડે છે. ત્યારબાદ છે શિફ્ટ ફોકસ ઓફ સેલ્ફ રિલાયન્સ. આપણે આત્મનિર્ભર બનવાનું છે ડિફેન્સ જે ઇક્વિપમેન્ટ છે એમાં, એટલે આત્મનિર્ભર બનવા માટે પણ આપણે DPP જે છે એની અહીંયા જરૂર છે. ત્યારબાદ વાત કરીએ તો સિમ્પ્લિફાઈંગ જે પ્રોસેસ છે, આપણે આગળ વાત કરીએ કે કોમ્પ્લેક્સ બહુ પ્રોસેસ છે તો એને એક સિમ્પ્લિફાઈ પ્રોસેસ બનાવવા માટે પણ જે પ્રોસિજર જે છે એના માટે આપણે ગાઈડલાઇન્સની અહીંયા જરૂર છે. હવે જે આપણું DPP જે છે એ સ્વિફ્ટ ડિસિઝન મેકિંગ પ્રોવાઇડ્સ ફોર સ્યુટેબલ ટાઈમલાઈન, એટલે અહીંયા આપણને એકદમ જ ક્વિકલી ડિસિઝન લેવામાં અને એક સ્યુટેબલ ટાઈમલાઈનમાં, એટલે કે જે ટાઈમે આપણે જે ઇક્વિપમેન્ટની જરૂર હોય ત્યારે એ ખરીદી કરવામાં ડિસિઝન લેવામાં અહીંયા DPP જે છે અહીંયા હેલ્પ કરશે. આ ઉપરાંત જે ટ્રાયલેમા છે, જેવી રીતે ડાયલેમા હોય ને એવી રીતે અહીંયા ત્રણ વસ્તુ વચ્ચે આપણને અહીંયા કન્ફ્યુઝન રહે છે કે આપણે હાઈ ક્વોલિટી મેન્ટેન કરવાની હોય છે એક બાજુ એવું બી ધ્યાન રાખવાનું હોય છે કે ભાઈ જે કોસ્ટ છે એ લો હોય એ વસ્તુનો અને શોર્ટ ટાઈમમાં પણ આપણે એ વસ્તુ જોઈતી હોય છે. તો આ ત્રણેય વસ્તુ જ્યારે આપણે જોઈએ ત્યારે અહીંયા કોઈ પણ બે વસ્તુ તમે મેળવી શકો છો, દરેક વસ્તુ પોસિબલ નથી કે અહીંયા મેળવી શકો. એટલે એ વખતે કેવી રીતે ડિસિઝન લેવું એ જે આપણું જે કન્ફ્યુઝન છે એ અહીંયા DPP જો હશે તો એ અહીંયા દૂર કરી શકાશે. ત્યારબાદ છે ડિફાઇન રોલ ઓફ પ્રાઇવેટ સેક્ટર, એટલે કે અહીંયા હવે પ્રાઇવેટ સેક્ટર જે છે એને પણ આપણે એન્ટ્રી આપીએ છીએ DPP થ્રુ. એટલે એનો રોલ શું રહેશે, એ લોકોની કઈ લાયબિલિટીઝ રહેશે, એ આખું જે છે એને DPPમાં ડિફાઇન કરવામાં આવ્યું છે. એટલે આપણે અહીંયા પ્રોસિજરની જરૂર છે. ત્યારબાદ વાત કરીએ કે DPP ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસીજર વિશે ડિટેલમાં જોઈએ તો આ જે છે 2002માં પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ થઈ હતી. અટલ બિહારી વાજપેયી દ્વારા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી એમના સમયગાળામાં. હવે આ જે છે એના થ્રુ શું કોશિશ કરવામાં આવી હતી કે જે આપણું ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ જે છે એટલે કે જે રક્ષા માટેના જે સંસાધનો, રક્ષા માટેના જે સાધનો છે એની આપણે ખરીદી કરીએ છીએ એમાં એની પ્રોસિજરમાં જે છે ટ્રાન્સપરન્સી એક જળવાઈ રહે, પારદર્શિતા જળવાઈ રહે, જે ભ્રષ્ટાચાર થાય છે એ બધું ના થાય. આના કારણે થઈ અને આપણે જે છે DPP અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી 2012. અને ત્યારબાદ ટાઈમ ટુ ટાઈમ 2006, 8, 11, 13, 16 એ અલગ અલગ જે છે એકબીજાને રિપ્લેસ કરતી રહી છે. અને હવે હાલ અત્યારે આપણે DPP 2020 જે છે એ હવે
અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે. હવે અહીંયા જે DPP 2020નો એમ જો પર્ટિક્યુલર જોઈએ કે એનો પર્ટિક્યુલર એમ શું છે, તો અહીંયા છે કે ઇન્સ્યોર ટાઈમલી પ્રોક્યોરમેન્ટ ઓફ મિલિટરી ઇક્વિપમેન્ટ. આપણે અહીંયા મેઇનલી જે આર્મ ફોર્સ અને બધી જે આપણી મિલિટરી ફોર્સિસ છે એનું મેઇન અહીંયા એ જ દર વખતની ફરિયાદ હોય છે કે ભાઈ જે ટાઈમલી મેનરમાં એ લોકોને જ્યારે સાધનો જોઈતા હોય છે એ વખતે એ લોકોને અહીંયા મળી રહેતા નથી. તો અહીંયા આપણો એમ એ છે કે જે ટાઈમમાં છે અમુક ટાઈમ એ ટાઈમની અંદર જે પ્રોક્યોરમેન્ટ છે થઈ જાય અને આપણા જે ઇક્વિપમેન્ટ છે એ આપણી આર્મ ફોર્સને અહીંયા મળી જાય. આ ઉપરાંત એનું પરફોર્મન્સ, એની કેપેબિલિટી અને જે ક્વોલિટી સ્ટાન્ડર્ડ છે એ પણ અહીંયા જળવાઈ રહે અને એની સાથે સાથે આપણું જે બજેટ છે એ પણ અહીંયા ઓપ્ટિમમ યુટિલાઇઝેશન થાય. આ દરેક વસ્તુનું જે છે એ એમ DPPની અંદર DPPનો આપણો એમ જે છે આ દરેક વસ્તુને કવર કરવાનું છે. બરાબર. આ ઉપરાંત જે સેલ્ફ રિલાયન્સ આપણે વાત કરી કે આત્મનિર્ભર જે છે ડિફેન્સ ઇક્વિપમેન્ટ પ્રોડક્શન અને એક્વિઝિશન બંનેમાં આપણે સેલ્ફ રિલાયન્સ બનવાનું છે, આત્મનિર્ભર બનવાનું છે. અને જે DPP છે એનો ફોકસ છે કે ઇન્ડિયાને એક ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ ગ્લોબલ હબ બનાવવું. બરાબર. ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું ગ્લોબલ લેવલ પર. આપણે આગળ ઇલેક્ટ્રોનિક્સમાં પણ આ જ વાત કરી હતી કે આપણે જે છે મેન્યુફેક્ચરિંગમાં ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગમાં પણ ગ્લોબલ હબ બનવાનું એમ છે. બરાબર. આપણી જે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ પોલિસી છે અને DPPનો એમ પણ અહીંયા ડિફેન્સ પ્રોક્યોરમેન્ટમાં પણ ડિફેન્સ મેન્યુફેક્ચરિંગમાં પણ આપણે હબ બનવાનો એમ છે. ત્યારબાદ કી ફીચર્સ જોઈ લઈએ અને ચેન્જીસ શું થયા છે એ જોઈ લઈએ. જે 2016ની જે આપણે પ્રોસિજર હતી ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસિજર એમાં અને આ જે 2020ની પ્રોસિજર છે એમાં શું ચેન્જીસ થયા છે એ આપણે અહીંયા જોઈ લઈએ. એટલે કે DPP 2020ના કી ફીચર્સ કયા છે. પહેલું છે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ રેશિયો હાઇક. એટલે જે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ રેશિયો હતો, હવે આપણે એની પહેલાં એક વખત જોઈ લઈએ કે આ જે કેટેગરી છે ને એ બધી, એટલે તમને આઈડિયા આવે કે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ શું છે. હવે અહીંયા શું છે કે આ રીતે અલગ અલગ કેટેગરી કરી દેવામાં આવી હતી. બરાબર. જે ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસિજર 2016 છે એમાં અલગ અલગ કેટેગરી કરી દેવામાં આવી હતી ને એ કેટેગરી પ્રમાણે અમુક ગાઈડલાઇન્સ આપવામાં આવી હતી કે જો આ કેટેગરીના તમે ડિફેન્સ ઇક્વિપમેન્ટ છે ખરીદી કરો છો તો એમાં આ રીતની જે છે તમારે પ્રોસિજર છે ફોલો કરવાની છે અને આ રીતની ગાઈડલાઇન્સનું અહીંયા પાલન કરવાનું રહેશે. એટલે જેમ કે બાય ઇન્ડિયન એટલે કે ઇન્ડિયન કોઈ કંપની પાસે તમે ખરીદી કરો છો તો ઇન્ડિયન કંપની પાસેથી ખરીદી કરતી વખતે અહીંયા એ કંપની પાસેથી જે વસ્તુની તમે ખરીદી કરો છો એમાં મિનિમમ જે છે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ એટલે કે સ્વદેશી કન્ટેન્ટ જે આપણું ઇન્ડિયાનું કન્ટેન્ટ છે ને મિનિમમ 40% હોવું જોઈએ. 2016માં હતું. હવે જ્યારે આ વસ્તુને અહીંયા એવું કહી દીધું છે કે એ 50% હોવું જોઈએ. અને આપણે જે પહેલો પોઈન્ટ અહીંયા જોયો ને કે ભાઈ 10% જે છે ને એ હાઇક કરી દીધું છે અહીંયા. બરાબર. જે અલગ અલગ કેટેગરી જે છે ને એમાં જે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટની રિક્વાયરમેન્ટ હતી ને એનો રેશિયો હતો ને એ કન્ટેન્ટની રિક્વાયરમેન્ટ હવે 10% અહીંયા વધારી દીધી છે. બરાબર. એટલે આ રીતે અલગ અલગ બહુ બધી કેટેગરી આપેલી છે કે ભાઈ બાય ઇન્ડિયા એટલે ઇન્ડિયન કંપની પાસેથી બાય કરો છો ત્યારે 40% અહીંયા મિનિમમ. પણ અહીંયા શું કીધું છે કે ઇન્ડિજિનિયસલી ડેવલપ, આ જે IDDMનો મતલબ થાય છે ઇન્ડિજિનિયસલી ડેવલપ ડિઝાઇન એન્ડ મેન્યુફેક્ચર. એટલે અહીંયા ડિઝાઇનિંગ જે છે એ પણ ઇન્ડિજિનિયસ છે. હવે જો અહીંયા એવું કીધું છે કે ઇન્ડિજિનિયસ ડિઝાઇન હશે તો મિનિમમ 40% અને જો ઇન્ડિજિનિયસ ડિઝાઇન નહીં હોય તો પછી તમારે મિનિમમ 60% જે છે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ તમારા જે ઇક્વિપમેન્ટ છે એમાં રાખવો પડશે. ત્યારબાદ છે બાય એન્ડ મેક ઇન્ડિયન. બાય એન્ડ મેક ઇન્ડિયન એટલે શું કે ઇન્ડિયન કંપની સાથે મળીને ગવર્મેન્ટ જે છે એ બનાવશે અને પછી ખરીદી કરશે. ત્યારે આ પ્રકારની કેટેગરીમાં મિનિમમ 50% જે છે એ અહીંયા ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ હોવો જોઈએ. અને હવે હાલ જે 2020ની વાત કરીએ તો એ વસ્તુ અહીંયા આપણે 50% જોવા મળે છે. અને ત્યારબાદ જે છે આ નવી કેટેગરી જે છે હવે ઇન્ટ્રોડ્યુસ થઈ છે બાય એન્ડ મેક બાય ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા. બરાબર. એટલે કે જે કંપની જે છે એ ગ્લોબલ લેવલની હશે ત્યાંથી બાય કરેલું છે પણ જે મેન્યુફેક્ચરિંગ છે ઇન્ડિયામાં થશે ત્યારે અહીંયા 50% જે છે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ આપણો ઇન્ડિયાનો કન્ટેન્ટ એની અંદર હોવો જોઈએ. અને બાય ગ્લોબલની વાત છે કે ગ્લોબલ કંપની પાસેથી જ આપણે લઈએ છીએ ત્યારે 30% ઓફ ઇન્ડિયન વેન્ડર્સ જે છે એ અહીંયા ઇન્વોલ્વ હોવા જોઈએ. તો આ દરેક જે કન્ડિશન છે એ આપવામાં આવી છે અને આ ઉપરાંત જે ન્યૂ કેટેગરી છે એ પણ અહીંયા એડ કરવામાં આવી છે. હવે આપણે જોઈ લઈએ કે મેઇન કયા ચેન્જીસ થયા છે. તો ઇન્ડિજિનિયસ કન્ટેન્ટની વાત કરીએ તો એ આપણે જોઈ લીધું કે 10% જે છે સપોર્ટ જે એ હાઈ રેશિયો જે છે એ હવે અહીંયા વધી ગયો છે. એટલે પહેલાં 40% ઇન્ડિજિનિયસલી કન્ટેન્ટ હોવું જોઈએ તો હવે ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ જે છે એ 50% હોવું જોઈએ. બરાબર. હવે યુઝ ઓફ રો મટીરિયલ, સ્પેશિયલ એલો એન્ડ સોફ્ટવેર ઇન્સેન્ટિવ જે છે એ પણ અહીંયા હવે આપવામાં આવ્યું છે. એટલે આ જે સોફ્ટવેર ઇન્સેન્ટિવ્સ છે ને એ પહેલાં નહોતું આપવામાં આવતું
અને હવે આ જે સોફ્ટવેર ખરીદી પર પણ અહીંયા ઇન્સેન્ટિવની વાત કરવામાં આવી છે. હવે ન્યૂ કેટેગરી જે છે બાય ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા ઇન્ટ્રોડ્યુસ થઈ. આપણે હમણાં જ નીચે અલગ અલગ કેટેગરી જોઈ, એમાં જોયું કે એક કેટેગરી હતી બાય ગ્લોબલ એન્ડ મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા. આ જે છે એ પહેલાં 2016ની જે પ્રોસિજર હતી એમાં આ ડ્રાફ્ટ હતો, એમાં આ વસ્તુ નથી, એટલે અહીંયા એડ કરવામાં આવી છે. બરાબર છે. બાય ગ્લોબલ એટલે ગ્લોબલ કંપની પાસેથી ખરીદી કરવાની છે અને ઇન્ડિયામાં અહીંયા મેન્યુફેક્ચર કરવાનું છે અને અહીંયા 50% ઇન્ડિજિનિયસ કન્ટેન્ટ હોવો જોઈએ. મિનિમમ નેસેસરી વિલ બી બ્રોડ ફ્રોમ ધ એબ્રોડ એટલે જેટલામાં ઓછામાં ઓછું તમે બહારથી નેસેસરી એટલે જરૂરી જ હોય એટલી જ ખરીદી બહારથી કરવાની, બાકી મેન્યુફેક્ચરિંગ જે છે ઇન્ડિયામાં અહીંયા કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે લીઝિંગ ઇન્ટ્રોડ્યુસ્ડ એઝ અ ન્યૂ કેટેગરી. આ જે લીઝિંગ જે છે ને એ અહીંયા ન્યૂ કેટેગરી તરીકે ઇન્ટ્રોડ્યુસ થઈ છે. એટલે હવે અહીંયા જે છે કે રેન્ટ પર પણ જે છે એ આપણી આર્મ ફોર્સ છે રેન્ટ પર પણ અમુક વસ્તુઓ લેશે અને એને બાય એન્ડ મેક કેટેગરી છે એને એક્ઝિસ્ટિંગ એની અંદર જ આને એડ કરવામાં આવી છે. અહીંયા બે વસ્તુ છે, એક તો લીઝ ઇન્ડિયા અને લીઝ ગ્લોબલ, એટલે ઇન્ડિયન કંપની પાસેથી લીઝ લેવાનું અને ગ્લોબલ કંપની પાસેથી લીઝ લેવાનું. આ બે અલગ અલગ કેટેગરી છે ને એ પ્રમાણેની અલગ અલગ ગાઈડલાઇન્સ હશે. અહીંયા એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મિલિટરી ઇક્વિપમેન્ટ માટે નથી, આ નોન મિલિટરી ઇક્વિપમેન્ટ માટે, એટલે કે યુદ્ધમાં ધારો કે કોઈ વસ્તુ જે છે યુઝ થાય છે એમાં આ વસ્તુ રેન્ટ લેવાની વાત નથી. અહીંયા જેમ કે ધારો કે ટ્રેનર્સ, બરાબર, એટલે કોઈ સૈનિકો છે એને ટ્રેન કરવા માટે અમુક જે ઇક્વિપમેન્ટની જરૂર હોય, ટ્રાન્સપોર્ટ માટે કઈ વસ્તુની જરૂર હોય, તો આ વસ્તુ જ અહીંયા છે રેન્ટ પર લેશે. એવું નથી કે આપણા જે અલગ અલગ તોપ છે કે એ બધી વસ્તુ આપણે અહીંયા રેન્ટ પર લેવા માંડવાના છીએ, એવું કંઈ નથી. આ રીતે અહીંયા નોન મિલિટરી ઇક્વિપમેન્ટ છે એને આપણે લીઝ પર લઈશું. ત્યારબાદ કીધું છે કે ન્યૂ ચેપ્ટર્સ ઇન્ટ્રોડ્યુસ, જે નવા ચેપ્ટર્સ છે ઇન્ટ્રોડ્યુસ થાય છે. સોફ્ટવેર એન્ડ સિસ્ટમ રિલેટેડ પ્રોજેક્ટ્સ જે છે એને અહીંયા ઇન્સેન્ટિવ કરવાની વાત છે. અને ક્લિયર ગાઈડલાઇન્સ ફોર ઇશ્યુઇંગ અરાઇઝિંગ ડ્યુરિંગ ધ કોન્ટ્રાક્ટ પીરિયડ, એટલે કે કોન્ટ્રાક્ટ પીરિયડ દરમિયાન જે છે ઇશ્યુ અરાઇઝ થાય છે એના માટે અહીંયા ક્લિયર ગાઈડલાઇન્સ આપવામાં આવી છે કે ભાઈ આ રીતે આ પ્રોસિજર આપણે ફોલો કરીશું. બરાબર. આ બધી વસ્તુ જે છે એ ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસિજર 2020માં એડ કરવામાં આવી છે. આઈ હોપ આપને અમારો આ લેક્ચર સારો લાગ્યો હશે. થેન્ક યુ વેરી મચ.